હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં। મિત્રો, આજે હું તમારા માટે ખૂબ જ જોરદાર અને યુનિક રેસીપી લઈને આવ્યો છું, જે તમે કોઈ દી ન તો સાંભળ્યું હશે કે ન તો કોઈ દી જોઈ હશે। તો ચાલો શરૂ કરીએ। ત્યાં સુધી તમે ખીજડીયાના થોડા નજારા માણો અને પછી આપણે આપણા રસોઈની શરૂઆત કરીશું। મિત્રો, આજે આપણે બનાવવાના છે ગુવારનું શાક। જી હા મિત્રો, ગુવારનું શાક આપણે નોર્મલી ખાતા હોઈએ છીએ, જે આપણી સિમ્પલ રેસીપી છે એ જ છે, પણ મેં આજે આને યુનિક ટ્વિસ્ટ આપ્યો છે અને આને એક અલગ લેવલ આપ્યું છે। તો મારી સ્ટાઇલમાં હું બનાવીશ આજે ગુવારનું શાક, અને એક સલાડ હશે અને સાથે હશે રોટલી। તો મિત્રો, સૌપ્રથમ આપણે જે ગુવાર છે એ લઈ લેવો। મિત્રો, ઘણાને એવું લાગતું હોય કે હંમેશા કૂણો ગુવાર જ સારો હોય છે, અને જો તમે એમ માનતા હોય કે ખાલી કૂણો ગુવાર જ હોય છે એ જ સારો હોય છે, તો તમે કદાચ ખોટા બી હોઈ શકો। તો તમે એ એક ચેક કરી લેવું કે બે ટાઈપના ગુવાર હોય છે નોર્મલી, એક ચપટો અને એક થોડો પાતળો। અને જે ચપટો ગુવાર હોય છે, પોળો ગુવાર હોય છે, જેની સિંગ થોડી ચપટી હોય છે, એ ગુવાર ટેસ્ટમાં ખૂબ જ જોરદાર હોય છે, જેવો કે આ ગુવાર છે। તો મિત્રો, હવે આપણે આગ પ્રગટાવીને આપણે રસોઈની શરૂઆત કરીશું। સૌપ્રથમ આપણે થોડા કોલસા બનાવીશું, જેથી કરીને આપણે આપણા ગુવારને શેકી શકીએ। જી હા મિત્રો, આ શેકેલા ગુવારનું શાક હશે, અને આ જે ગુવાર શેકવાની જે મેથડ હશે એ બી યુનિક હશે, તમે જોજો। અને આ છે એના આગળ પાછળના ભાગ આપણે આવી રીતે કાપી નાખશું, જેથી કરીને એ મોઢામાં ન આવે, અને એ પાકવામાં બી ખૂબ જ ટાઈમ લઈ લેતો હોય છે। આગળ પાછળનો ભાગ હોય છે, કારણ કે થોડો કડક હોય છે નોર્મલી ગુવારના મુકાબલામાં। તો તમામ સિંગું છે એમાં આપણે આગળ અને પાછળનો ભાગ આવી રીતે એક થડી કરીને એકી સાથે કાપી નાખીશું। મિત્રો, હવે આપણે જ્યારે કોલસા થઈ જાય ત્યારે એક ચાળણીની મદદથી જે હોય છે એની મદદથી આપણે આપણા ગુવારને શેકવાની શરૂઆત કરીશું। નીચે કોલસા છે એટલે તમારે ખૂબ જ ધ્યાન રાખવું, જલ્દી ફેરવવાનું રહેશે, નહીં તો તમારો ગુવાર બળી જશે। એટલે જેમ જેમ શેકાવા માંડે એમ આપણે હલાવવા માંડશું આપણે સિંગુને। અને તે પછી મિત્રો, અહીંયા જે ખાસ ટ્વિસ્ટ છે, હવે હું આપીશ જેને મેજિક ટ્વિસ્ટ હું કહું છું, જે કોઈ બી રસોઈ હોય છે એને ચાર ચાંદ લગાવી દે છે। તો આપણે એ વસ્તુ અહીંયા કરીશું। મિત્રો, આપણું જે તેલ હોય છે નોર્મલી, હું અહીંયા સિંગ તેલ વાપરી રહ્યો છું, એની મદદથી આવી રીતે આપણે એને સ્મોક આપીશું। એટલે કે શું થશે, જ્યારે તમે આવું કરશો ત્યારે એમાં એક ખૂબ જ કોલસાની સુગંધ મસ્તીની બેસશે, અને જે સિંગ તેલ હોય છે એની સુગંધ ખૂબ જ જોરદાર હોય છે। આવી રીતે આપણે એને ધુમાણો કરીને થોડો ધુમાણો આપીશું, જેથી કરીને એનો ટેસ્ટનો મિત્રો કોઈ મસાલાનું અહીં મહત્ત્વ નહીં રહે। જ્યારે તમે આ શાક ખાશો ત્યારે તમને ધુમાણો અને તેલ છે એની ખૂબ જ જોરદાર સુગંધ આવશે, અને એ સુગંધ હોય છે એ કોઈ ખરાબ હોતી નથી, પણ એક ખૂબ જ ટેસ્ટી સુગંધ હોય છે। તમે જોઈ શકો છો મારો ગુવાર કઈ રીતે શેકાઈ ગયો છે। આવી રીતે આપણે ગુવારને શેકી લીધા બાદ હવે મિત્રો, આપણે આપણા જે અલગ રેસીપીની વાત કરી છે એની અહીંયા શરૂઆત થશે। તો મેં જે રોટલી હોય છે એની બી શરૂઆત અહીંયા કરી દીધી છે। આપણે ઘઉંનો લોટ થોડો લઈ લઈએ અને રોટલીનો બી લોટ બાંધી લઈએ। નોર્મલી જ ઘઉંનો લોટ હોય છે એ જ છે, જાડો નથી કે નથી બહુ ઝીણો, આપણે જે મીડિયમ રોટલી માટે વાપરતો હોય ડેઈલી માટે એ છે। સ્વાદ પ્રમાણે હું એમાં મીઠું નાખીશ, થોડું તેલ, મોણ મગફળીનું તેલ વાપરવું, જે ખૂબ જ જોરદાર હોય છે કપાસિયાના તેલ કરતાં સ્વાદમાં બી અને હેલ્થવાઇઝ બી। તો આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ, અને પછી આપણે જે રોટલી માટે નોર્મલી આપણે લોટ બનાવતા હોઈએ એવો બનાવી લઈશું। આવી રીતે મિક્સ કરવાથી એનો જે રોટલી બને છે એ ખૂબ જ જોરદાર બને છે। અને હવે જરૂરિયાત પ્રમાણે આપણે મિત્રો પાણી નાખીને આપણો જે રોટલીનો નોર્મલી લોટ હોય છે એ હું લોટ બાંધી લઈશ। મિત્રો, જે મારા માટીના વાસણ છે તમે ઓનલાઈન બી ખરીદી શકો છો। મેં તમને આને નીચે લિંક આપી દીધી છે, તમે જોઈ લેજો, ચેક કરી લેજો। મારા માટીનું જે પાટિયું છે અને જે બીજા વાસણ છે એ બી તમને અવેલેબલ છે, અને જે મારા લાકડાના વાસણ છે એ બી મેં તમને લિંક આપી દીધી છે, એ બી તમે ચેક કરી લેજો। તો મિત્રો, હળવે હળવે આપણે લોટને આવી રીતે બાંધીશું। તમે જુઓ મેં કઈ રીતે શરૂઆત કરી છે, અને જરૂરિયાત પ્રમાણે જ પાણી નાખતું રહેવું, જેથી કરીને ઢીલો લોટ ન થાય। જો મિત્રો તમારો ઢીલો લોટ રહેશે તો તમારી રોટલી છે એ કાચી રહી જશે, એ મને પૂરેપૂરી ખાતરી છે। અને મિત્રો, મને એક કહેતા દુઃખ લાગે છે કે ઘણા ઘરમાં હોય છે એ ખરેખર કાચી રોટલી ખવડાવવામાં આવે છે, કારણ કે એવું નથી કે એનું ઇન્ટેન્શન એવું હોય છે, પણ એને નોલેજનો અભાવ હોય છે, એના કારણે રોટલી કાચી રહી જાય છે। પણ જો તમે થોડી ધ્યાન રાખો મિત્રો, તો તમારી રોટલી છે એ પરફેક્ટ પાકે, અને તમારા ઘરના છે એનું બધાય વ્યક્તિનું સ્વાસ્થ્ય બી જળવાઈ રહે। કાચી રોટલી ખાવાથી મિત્રો તમારે જે પેટનો જે ચરબી છે એમાં વધારો 100% થાય જ છે। હું તો માનતો નથી, પણ
સાયન્સ બી માને છે. ખાલી મારું જ એવું કેવું નથી, તમે બી જોઈ લેવું, કોઈને પૂછી લેવું, કોઈને કન્સલ્ટ કરી લેવું કે જે રોટલી હોય છે જો કાચી રહી જાય અને એને લોંગ ટર્મ સુધી એવી રોટલી ખાવામાં આવે તો જનરલી એ ઘરમાં ફાંદ નીકળવાનો પ્રોબ્લેમ રહેશે. તો મિત્રો આપણે જે લસણ છે એ બી અહીંયા ફોલી લેશું આવી રીતે હળવે હળવે, અને આમ થોડું પીસી લઈશ જેથી કરીને એના ફોતરા છે ખૂબ જ સહેલી રીતે બહાર હાલ્યા આવે. અને મિત્રો જે મારી ખાંડણી છે, જે પાણાની ખાંડણી છે, પથ્થરની ખાંડણી છે, એ બી ઓનલાઈન તમને મળી જશે, એ બી અવેલેબલ છે અને ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી દીધી છે. તો લસણ ફોલ્યા બાદ આપણે એમાં ચટણી નાખીને થોડી જે કાઠિયાવાડી સ્ટાઇલની ચટણી હોય છે દેશી, એ આપણે બનાવી લઈશું. ખાલી લસણ અને મરચું જ, બીજું કાંઈ નહીં. બસ આપણે આવી રીતે એને વાટી લઈશું. અને મિત્રો જે કાઠિયાવાડી વાનગી હોય છે, ગુજરાતી વાનગી હોય છે, એમાં લસણની ચટણી હોય છે, એના વઘારના અનેરું મહત્ત્વ હોય છે. તો એવી રીતે આપણું શાક બનાવશું અને એનો વઘાર કરીશું. તમે જુઓ કઈ રીતે હું બનાવી રહ્યો છું ચટણી, અને આપણી ચટણી છે એ ઓલમોસ્ટ રેડી છે. હવે આપણે આપણો લોટ હતો મિત્રો એને સારી રીતે મસળી લેશું જેથી કરીને આપણે રોટલી કરવામાં સારી રીતે સહેલાઈ રહે અને ખૂબ જ સારી એવી રોટલી થાય. મિત્રો આજે હું રોટલી બનાવીશ છે થોડી અલગ હશે નોર્મલી જે રોટલી હોય એના કરતાં. તો તમે જોજો હું કઈ રીતે બનાવું છું. આપણા જે આ લોટ છે એને બે ભાગમાં હું અહીં વેચી રહ્યો છું. અને આપણે મિત્રો છે અહીંયા પડવાળી રોટલી બનાવીશું, ના કે આપણે સાદી રોટલી બનાવીશું. તો મિત્રો જે બે ગોયણા હોય એને બેના અલગ અલગ મેં ઇક્વલ રાખી લીધા છે, એક સમાન રાખી લીધા છે જેથી કરીને રોટલીના પળ યોગ્ય પડે. હવે આપણે આને હળવે વણવાની શરૂઆત કરીશું આવી રીતે કંઈક. મિત્રો રોટલી આપણે જ્યારે બનાવતા હોય ત્યારે એક ધ્યાન રાખવું કે થોડી બળી જાય તો વાંધો નહીં, પણ જે એકદમ વ્હાઈટ ન રહેવી જોઈએ, જેથી કરીને શું થશે કે લોટમાં એના કાચાનું પ્રમાણ વધારે રહેશે અને એ પેટની ચરબી ખૂબ જ ઝડપથી વધારે છે. તો તમે બી એ ખાસ ધ્યાન રાખજો કે તમે બી એવી રીતે કરો કે તમારી રોટલી છે ભલે થોડી નોર્મલી બળી જાય પણ કાચી ન રહીએ. તો આવી રીતે આપણે રોટલીના જે બે ભાગ છે એને વણી લેશું. હવે બે ભાગ વણાઈ ગયા છે. ત્યારે હું એક ઉપર છે એ પહેલાં આપણે થોડો લોટ છાંટી લઈએ અને આપણે તેલ લગાવીશું જેથી કરીને એના પળ છે એ સારી રીતે પડે. ઘણાના ઘરમાં આવી બી રોટલી બનતી હોય છે. આ રોટલી બી ખૂબ જ ટેસ્ટી હોય છે અને સારી રીતે પાકી જાય છે કારણ કે જે બે પળ હોય છે ખૂબ જ આછા હોય છે. તો આપણે ઉપર થોડો લોટ બી લગાડીશું જેથી કરીને એક બે જ્યાં પળ છે એ ચીપકે નહીં અને બે પળ અલગ રહે. અને આવી રીતે આપણે હળવળે એને પ્રેસ કરી લઈશું. બે બાજુ આપણે યોગ્ય રીતે લોટ લગાડી દઈશું જેથી કરીને આ રોટલી છે એ ચીપકે નહીં. મિત્રો ને રોટલી છે એ પહેલે થોડી ધીમા તાપે પકવી અને પછી ફૂલ તાપે પકવી જેથી કરીને યોગ્ય રીતે પાકી જાય અને લોટ કાચો બી નહીં રહે. અને જો તમે સિંગલ પડવાળી રોટલી બનાવતો હોય તો એ રોટલી તમારી ફૂલાશે. મેં તમને આની પહેલાંના જે ટિપ્સનો વિડીયો હતો એમાં બી તમને કીધું હતું, એનામાં ટિપ્સ આપી હતી રોટલીની, એ તમે જો ન જોયું હોય તો એ બી ચોક્કસ જોઈ લેજો. એ વિડીયો બી હું તમને આપી દઈશ. અને મિત્રો આપણે રોટલી છે એને હળવે આપણે આવી રીતે પકવીશું. તમે જુઓ અત્યારે બી હું કોલસાના તાપે જ પકવી રહ્યો છું. આપણે નિરાતે પકવીશું જેથી કરીને એ સારી રીતે પાકી જાય, કાચી બી ન રહે. ભલે થોડી બળી જાય એનાથી કોઈ દી બીવાનું રહે રોટલી, પણ કાચી ન રહેવી જોઈએ, એ ખૂબ જ મહત્ત્વની વાત છે અહીંયા. તો યોગ્ય રીતે હું આવી રીતે રોટલીને પકવી લઈશ. બિલકુલ હળવા તાપે હું પકવી રહ્યો છું. તમે જો હું મારી રોટલીને કઈ રીતે પકવી રહ્યો છું. ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે રોટલી માટે પકવવામાં, કારણ કે જો કાચી રહી જાય તો એ આપણે ખૂબ જ નુકસાનકારક હોય છે, જે ઘણા વ્યક્તિઓને ખબર નથી હોતી. અને નોર્મલી આવું વસ્તુઓ જે હોય છે નાની નાની વસ્તુઓ ધ્યાનમાં બી નથી લેતા. એ સારી વાત ન કહેવાય. જો તમને આવું નોલેજ હોય તો ઘણી બધી હેલ્પ થઈ શકે છે. જો બે પણ અલગ પડી ગયા છે મિત્રો અને ખૂબ સારી રીતે મારી રોટલી પાકી ગઈ છે, તો એને બધી રીતે આવી રીતે બધી રોટલી ભેગી કરીને અલગ રાખી દઈશ. અને મિત્રો હવે આપણા શાક માટે હું તેલ ગરમ કરીશ. મગફળીનું તેલ છે મેં લીધું છે. આપણે એમાં નાખીશું થોડું જીરું. જીરું નાખ્યા બાદ આપણે જે લસણવાળી ચટણી હતી એ હું નાખી દઈશ. મિત્રો આ તેલનું પ્રમાણ મેં થોડું વધારે રાખ્યું છે, પણ તમે ઓછું બી રાખી શકો છો. અને સારો કલર દેવા માટે આપણે હળદર અને ચટણી છે એ આપણે તેલમાં જ નાખી દઈશું અને ઝડપથી અને બીજી પ્રોસિજર છે બૈડા વગર એ ચાલુ કરી દઈશું. અને મિત્રો દહીં છે આપણું જે એ હું હવે નાખી દઈશ અને આપણે તરત ઉતારી લઈશું. આ માટીનું વાસણ હોય તમારે ધ્યાન રાખવું, નકર દહીં ફાટી જશે. મારું દહીં થોડું અલગ હતું એટલા માટે
અહીંયા રિસ્ક રહે છે. પણ આપણે જે તમારું નોર્મલી ઓલું દહીં આવે છે અમૂલનું એ હોય અથવા તો ઘરનું દહીં હોય અને તમે બનાવો ત્યારે અને તરત ઉતારી લેવું વગર કર્યા બાદ, જેથી કરીને ફાટે નહીં. અને મિત્રો જે થોડું ઉકળી જાય ત્યારે આપણે એમાં ગુવાર છે શેકેલો એ નાખી દઈશું અને હવે સતત આને થોડી વાર હલાવી રાખશું જેથી આપણે દહીં ફાટે નહીં અને આપણું શાક બી પાકી જાય. દહીં ખૂબ અને મલાઈવાળું અને ખાટું હોય છે તો ફાટવાનો ચાન્સ પૂરેપૂરો રહે છે. મિત્રો અહીંયા તમને એક સલાડ શીખડાવી જે ખૂબ જ સિમ્પલ છે પણ એનો ટેસ્ટ છે મિત્રો એ ખાસો ત્યારે જ તમને અનુભવ થશે કે એક નોર્મલ વસ્તુ બી આટલી ટેસ્ટી હોઈ શકે છે. આમાં હું કોઈ નથી કહેતો કે મેં રોકેટ સાયન્સ કર્યું છે, પણ જે સિમ્પલ વસ્તુ એને મેં ઉમદા બનાવવાની ટ્રાય કરી છે. અને હંમેશા મિત્રો જે લોંગ ટર્મમાં હોય છે એ સિમ્પલ વસ્તુ જ ટકે છે. બહુ આર્ટિફિશિયલ અને જે ખોટા ટેસ્ટ અને ખોટી વસ્તુ હોય એ લોંગ ટર્મમાં નથી ટકતી અને નુકસાનકારક બી હોય છે. તો આ જો મેં ડુંગળીનું હું શું કરી રહ્યો છું, ડુંગળીને આપણે મેં સ્લાઇસ કરી અને પછી જે એની રીંગું છે એ થોડી મેં જાડી રાખી છે અને આવી રીતે હું એને અલગ કરી રહ્યો છું. આ રેસીપીને બીજું એક અલગ ટેસ્ટ આપીશ, અલગ ટ્વિસ્ટ આપીશ, એ તમે જોજો. સિમ્પલ છે પણ બહુ જ ઇફેક્ટિવ છે. મિત્રો સિટીમાં બી તમે આવી રેસીપી બનાવી શકો છો. તમે સગડીનો ઉપયોગ કરો જેથી કરીને તમે આવી રેસીપી ઘરે બનાવી શકો. એટલીસ્ટ તમે અઠવાડિયા 10 દિવસે મહિનામાં એકવાર તો તમે ઉપયોગ કરી જ શકો છો સગડીનો. અને મેં આમાં થોડું જીરું નાખી દીધું છે આપણે શાકમાં. તમે જુઓ હવે રસો છે આપણો ઘાટો થઈ ગયો છે. અને મિત્રો મારું દહીં બી છે એ સારી ક્વોલિટીનું છે જેથી કરીને આમાં એ ઘી બી છૂટું પાડે છે. જેથી કરીને આમાં તમને થોડો તેલ જેવો રસો દેખાશે પણ કોઈ ગભરાવાની જરૂર નથી. એ ઘીનું પ્રમાણ બી છે. જો પણ તમને એવું લાગતું હોય તો તમે તેલનું પ્રમાણ તમારા સ્વાદ મુજબ લઈ શકો છો, તમારા જરૂરિયાત મુજબ લઈ શકો છો. હવે મિત્રો આપણે તેલ નાખ્યા બાદ કોલસામાં આપણે જે ડુંગળીની રીંગો હતી એવી રીતે શેકી લેશું. ખૂબ પાકવા નથી દેવાની મિત્રો. આ સલાડ જ છે એક ડુંગળીનું, પણ આ જે સ્મોક હોય છે આને ખૂબ જ ઉમદા બનાવશે, ખૂબ જ અલગ બનાવશે. બિલકુલ સિમ્પલ વસ્તુ છે પણ ખૂબ જ ઇફેક્ટિવ અને ટેસ્ટી. તો જો હું ડુંગળીને કઈ રીતે પકાવી રહ્યો છું, પકાવતો નથી, આપણે એમ કહીએ કે સ્મોક કરી રહ્યો છું. તો આવી રીતે આપણે એને સ્મોક કરી લઈશું બરાબર રીતે. આ સલાડ જ લાગશે ડુંગળીનું પણ એક અલગ સ્મોકી ટેસ્ટ આપશે. અને જ્યારે તમે આ ડુંગળીની રેસીપી છે તમારા મહેમાનને સર્વ કરશો, તમારા સ્વજનો સ્નેહીઓને સર્વ કરશો ત્યારે જોજો એના કોમેન્ટ ખૂબ જ જોરદાર હશે. કારણ કે આ એક ખૂબ જ અલગ વસ્તુ છે, યુનિક વસ્તુ છે. સ્વાદ પ્રમાણે મીઠું બી આપણે છાંટી દઈશું. અને મિત્રો હું થોડા ધાણા છે, ધનિયા છે, કોથમરી છે એ બી લઈ લઈશ અને એને સારી રીતે ધોઈ નાખીશ અને એનો બી આપણે અહીંયા ઉપયોગ કરીશું. આવી રીતે હું એને બારીક કાપી રહ્યો છું. બિલકુલ બારીક નથી કાપતા, થોડી મોટી રાખું છું. અને મિત્રો જે કોથમરીનો ઉપયોગ હોય છે એ આવી રીતે જ સારો હોય છે. આપણે સલાડમાંથી નાખી દઈશું. અને શાકમાં મિત્રો તમે નાખો કોથમરી, એ ખાસ યાદ રાખવું કે જ્યારે તમારું શાક ઉતરી જાય અને પાકી જાય અને ઉતારી લ્યો ત્યારે નાખવી. જેથી કરીને શું થશે કે હંમેશા તમારું શાક છે એ ખૂબ જ ટેસ્ટી બનશે. જો મેં શાકમાં બી આવી રીતે પછી કોથમરી નાખી ઉતાર્યા પછી, જેથી ધાણાની મહેક છે એ બરકરાર રહે. અને મિત્રો આપણું જે શાક છે એને આવી રીતે આપણે સર્વ કરીશું. જો તમે ખૂબ જ જોરદાર ગ્રેવી દેખાઈ રહી છે, ગુવારની સિંગ બી આખી છે, સ્મોકી છે, એક અલગ ટેસ્ટ છે. જો ખૂબ જ જોરદાર દેખાઈ રહ્યું છે અને ખાટો મીઠો ટેસ્ટ આવશે, મને પાકી ખાતરી છે. તો મિત્રો આપણું શાક રેડી છે. હવે આપણી રોટલી બી રેડી છે અને સલાડ બી રેડી છે. તો આવી રીતે સર્વ કરીશું. મિત્રો હું આશા કરું છું કે મારી રેસીપી તમને પસંદ આવી રહી છે. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી હું તમારા માટે વધુને વધુ આવા વિડીયો લાવતો રહું અને યુનિક રેસીપી તમારા માટે લાવતો રહું. તો જો તમારા કોઈ સુઝાવ હોય, સજેશન હોય અથવા તો કોઈ રિક્વેસ્ટ હોય રેસીપીની તો એ બી મને કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને હું એ રેસીપી બી બનાવી શકું. જો આ સલાડ ખૂબ જ ઉમદા અને અલગ. આવજો મિત્રો, ફરી મળીશું. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર.